हरिओम श्री सद्गुरु परमात्मने नमः। ओम श्री कृष्णम वंदे जगतगुरु। કેમ છો વાલા મિત્રો? મજામાં ને? ગીતા જ્ઞાન ગંગામાં પધારેલા સર્વ ભાવિક ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો શ્રીમદ ભગવદ ગીતા સંવાદ અધ્યાય 10મો વિભૂતિ યોગ શ્લોક નંબર 33. અક્ષરામકારોસ્મિ દ્વંદ્વ સમાસિકસ્ય ચ અહમેવાક્ષય કાલો ધાતાહમ વિશ્વતો મુખ. અક્ષરોમાં અકાર હું છું અને સમાસોમાં દ્વંદ્વ સમાસ હું છું. ક્ષય રહિત કાળ અર્થાત કાળનો પણ મહાકાળ હું છું તથા ચોતરફ મુખ વાળો વિરાટ સ્વરૂપ સૌનો ધારણ પોષણ કરનારો પણ હું જ. મિત્રો, હે ભગવાન પોતાની દિવ્ય વિભૂતિઓનું વર્ણન કરી રહ્યા છે, જે વિભૂતિના સ્મરણ માત્રથી ભક્તિ ભાવમાં દઢતા વધે છે અને ચોતરફ સર્વ વાસુદેવમ ઇતિ બધામાં વાસુદેવ છે એવું પ્રતિપાદન ભગવાન કરવા માંગે છે. તો મિત્રો, શ્લોકને વિસ્તારથી જોઈએ કે પ્રથમ વિભૂતિ. વાલા મિત્રો, 33મા શ્લોકને ભગવાનની પાસે વિસ્તારથી સોંભળીએ. આ શ્લોકમાં ભગવાન પોતાની 4 દિવ્ય વિભૂતિ ગણાવી છે. પ્રથમ વિભૂતિ અક્ષરામકારોસ્મિ, અર્થાત કોઈ પણ ભાષા હોય, વર્ણમાલા હોય, જેને આપણે કક્કો કહીએ છીએ ગુજરાતીમાં, તેમાં સર્વપ્રથમ અકાર આવે છે. તો મિત્રો, જેને સ્વર કહે છે, તો કક્કામાં સ્વર અને વ્યંજન 2 પ્રકાર આવે છે, એ આપણે સૌ જાણીએ છીએ. તો સ્વર અને વ્યંજન બંનેમાં અકાર એ હું છું એવું ભગવાન કહે છે. અર્થાત અકારમાં અ આ ઈ ઉ આવે, તો અકારથી સ્વર વિના વ્યંજનોનું ઉચ્ચારણ થઈ શકતું નથી. એટલા માટે અકાર અક્ષરને ભગવાને પોતાની દિવ્ય વિભૂતિ ગણાવી છે. ટૂંકમાં કોઈ પણ વ્યંજન અવિના બોલી શકાતું નથી. દાખલા તરીકે ક, ખ, ઘ, આમ દરેક અકાર, દરેક અક્ષરનો આધાર હશે. જેમ અવિના વાણી શક્ય નથી, તેમ ભગવાનના ચૈતન્ય વગર સૃષ્ટિનું, જગતનું અસ્તિત્વ શક્ય જ નથી. તે દરેકના આદિ, મધ્ય અને અંતમાં કેવળ એક પરમાત્મા જ છે. એક મુખ્ય સત્તા પરમાત્મા જ છે. પરમાત્મા વિના કશું છે જ નહીં. કાર્ય અને કારણ પરમાત્મા જ છે. તો મિત્રો, બીજી વિભૂતિ જોઈએ કે દ્વંદ્વ સમાસા શિષ્ય ચ, અર્થાત જે 2 થી વધારે અક્ષર જોડીને એક શબ્દ બને છે તેને સમાસ કહે છે. આપણે ગુજરાતી વ્યાકરણમાં જોયું. તો મિત્રો, કક્કો 12 અક્ષરી શબ્દ અભ્યાસથી પ્રથમની સીડી છે અને જ્યારે વ્યાકરણ તેના પગથિયા છે. વ્યાકરણમાં શબ્દ પછી સમાસ આવે છે, જે શબ્દોનું વાક્ય બનાવવામાં મદદરૂપ થાય છે અને સમાસ કહે છે 1 થી વધુ શબ્દો. તો સમાસના મિત્રો અનેક પ્રકારો છે, તેમાં મુખ્ય 4 પ્રકારો મહત્વ ધરાવે છે. અવયવ ભાવ સમાસ, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ અને દ્વંદ્વ સમાસ. તો આ 4 મુખ્ય સમાસો છે. તો 2 અક્ષરોના જોડાણમાં પહેલો અક્ષર પ્રધાનતા ધરાવતો હોય, મુખ્ય પ્રભુત્વ ધરાવતો હોય, અને અવયવી ભાવ સમાસ કહે છે. અને જો તે પછીનો શબ્દ પ્રધાનતા ધરાવતો હોય, એટલે કે બીજો શબ્દ મુખ્ય પ્રભુત્વ ધરાવતો હોય, તેને તત્પુરુષ સમાસ કહે છે. જો બંને પ્રથમ અને બીજો શબ્દ પોતાના સિવાય અન્યને, બીજાને વાચક હોય, બીજાનું મુખ્ય ધરાવતો હોય, પ્રભુત્વ ધરાવતો હોય, તેને બહુવ્રીહી સમાસ તરીકે ઓળખાય છે. અને જો બંને શબ્દો, પહેલો અને બીજો બંને શબ્દો પ્રભુત્વ ધરાવતા હોય, તો તેનો અર્થ એ થયો કે બંનેનો અર્થ એક જ થાય. એક વિના બીજું શક્ય નથી એવો ભાવ દર્શાવવાનો હોય, તો તેને દ્વંદ્વ સમાસ કહે છે. તો વાક્યના રીતે જોઈએ કે અવ્યક્ત ભાવ એટલે કે અર્થાત પદોમાં જે સમાનતા ઉભય પદ છે. અન્ય સમાસોમાં તો પહેલું પદ મુખ્ય હોય તો તેને અવ્યક્ત ભાવ સમાસ, બીજું પદ મુખ્ય હોય તો તેને તત્પુરુષ સમાસ, પ્રથમ બંને પદ ગૌણ અને ત્રીજું પદ મુખ્ય હોય તો બહુવ્રીહી સમાસ. પરંતુ દ્વંદ્વ સમાસ બંને પદ સમાન હોય, જેવી રીતે રામ અને કૃષ્ણ, તો બંને પોતપોતાની રીતે મુખ્ય છે અને પૂર્ણ છે. આનો આધ્યાત્મિક અર્થ એ થાય કે ભગવાન અદ્વૈત
અર્થાત એક છે. એક હોવા છતાં પણ સૃષ્ટિમાં જીવાત્મા એટલે કે આત્મા અને પરમાત્મા આપણે જાણીએ છીએ પુરુષ અને પ્રકૃતિ તરીકે સમાન રીતે વ્યાપ્ત છે. તો આ સમાનતા દર્શાવવા માટે દ્વંદ્વ સમાસ એ ઉત્તમ ઉદાહરણ છે. પરસ્પર સંબંધ અને એકતા એ દ્વંદ્વ સમાસમાં ભલે બે અલગ અલગ હોય પરંતુ બંને અલગ અલગ પદો જોડાઈને જે અખંડ પદ અખંડ ભાવ એક ભાવ પ્રદર્શિત કરે છે. દાખલા તરીકે માતા અને પિતા, પતિ પત્ની, શિવ શક્તિ, રાધા કૃષ્ણ, સીતારામ બંને પૂર્ણ છે. એક સિક્કાની બે બાજુ છે. બંનેનું મિલન જ પૂર્ણતા છે. બંનેનું જોડાવું જ અખંડતા છે. સુખ દુઃખ, રાત દિવસ, જય પરાજય, લાભ હાનિ આ વિરોધાભાસી પરસ્પર વિરોધાભાસી તત્વો હોવા પણ ભગવાન તેને એક તોતણે જોડે છે. જેમ કે સજ્જન અને દુર્જન એક ન હોય તો બીજાનું કોઈ અસ્તિત્વ જ ના હોય. જેમ દુઃખ જ ના હોય તો સુખની પરિભાષા શબ્દ જ ના હોય. તો મિત્રો સર્વવ્યાપકતા અને એકત્વનું જોડાણ આ દ્વંદ્વ સમાસમાં પ્રત્યે લાગે છે જે જોડનારું તત્વ છે. દાખલા તરીકે ક એકલો બોલી શકાતો નથી. ક વત્તા અ ક વ્યાકરણની દ્રષ્ટિએ દ્વંદ્વ સમાસ સૌથી સરળ અને પ્રકૃતિને નજીક છે. દાખલા તરીકે આપણે રામ લક્ષ્મણ બોલીએ તો રામ અને લક્ષ્મણ નું જોડાણ મહત્વ સરખું અંકાય છે. નથી કોઈ ચડિયાતું, નથી કોઈ ઉતરતું. તો ભગવાન અહીં એ કહેવા માંગે છે હું એ શક્તિ છું જે બે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી વસ્તુઓને સમાન ગૌરવ સાથે જોડી રાખે છે. તેથી ભગવાને તેને પોતાની દિવ્ય વિભૂતિ ગણાવી છે. સમાસ હમ દ્વંદ્વ સમાસ. મિત્રો ત્રીજી વિભૂતિ અહમ આવે વશ્ય કાલો અર્થાત હું અક્ષય કાળ છું. કાળનો પણ કાળ મહાકાળ છું. તો મિત્રો આપણે આગળના શ્લોકમાં સમય એટલે કાળ વિશે જોઈ ગયા. શ્લોક નંબર 30 કાલયતમહમ. તો અર્થાત જે સદા પરિવર્તનશીલ છે અને જે જ્યોતિષની રીતે ગણાય છે તે કાળ હું છું એવું ભગવાન કહી ગયા. અને અહીંયા 33મા શ્લોકમાં ભગવાન અહમ એવા ક્ષય કાલો અર્થાત જે શાશ્વત કાળ છે. તો કાળ પણ મિત્રો બે પ્રકારના છે. એક સતત પરિવર્તનશીલ થતો રહેશે અને એક સદા અપરિવર્તનશીલ રહેશે જેને અવિનાશી કાળ પણ કહે છે. જે સમય કાળને પણ ગળી જાય છે અને જે સદા અપરિવર્તનશીલ છે જે હું છું એવું ભગવાન કહે છે. અર્થાત કાળની અંદર 24 લોક આવી જાય એવા બ્રહ્માજી પણ મહાકાળ સમયે મહાપ્રલય સમયે મહાકાળમાં લીન થઈ જાય છે. કારણ કે મહાકાળની ગણના કેવળ પરમાત્માથી જ થાય છે. સામાન્ય કાળની ગણતરીથી થાય છે અને બ્રહ્માજીથી થાય છે કે છેલ્લું બ્રહ્માજીનું વર્ષ. બ્રહ્માજીનો પ્રલય થતા કાળ સમાપ્ત થઈ જાય પરંતુ એ કાળને પણ જોવા વાળો, કાળને પણ ગળવા વાળો, કાળને પણ હેન્ડલિંગ કરવા વાળો મહાકાળ છે જેને આપણે કાલાતીત કહીએ છીએ. આ અક્ષય કાળ જેનો કદી ક્ષય ના થાય તે કાલાતીત છે. જગતમાં દરેક વસ્તુનો નાશ થાય છે પણ અનંત કાળનો ક્યારેય નાશતો નથી. તે ક્યારેય ખૂટતો નથી. તેથી અખંડ છે. જેનો અંત નથી આવતો તેથી અનંત છે. જેનો ક્ષય નથી થતો તેથી અક્ષય છે. અને જે પરમાત્મા તત્વ સ્વયં કાલાતીત, અખંડ, શાશ્વત, અક્ષય, મહાકાળ અને સનાતન છે. તેથી ભગવાને અહીં કાળ એટલે કે સમય અને મહાકાળ એટલે કે કાલાતીત રૂપને પોતાની દિવ્ય વિભૂતિ ગણાવી છે. મિત્રો ચોથી વિભૂતિ દાતાહમ વિશ્વતો મુખા. દાતા એટલે કે ધારણ કરનાર હું છું. દાતા એટલે આખા જગતનું, આખા વિશ્વનું, આખી સૃષ્ટિનું ધારણ, પોષણ અને રક્ષણ કરતું જે મુખ અર્થાત વિશ્વતો મુખ જે બધી જ દિશામાં જુએ છે, બધી જ દિશામાં વ્યાપ્ત છે. દરેક પ્રાણી માત્ર તેની નજરમાં છે. સર્વવ્યાપી વ્યવસ્થાપક ભગવાન છે. એટલા માટે ભગવાન અહીં પોતાની દિવ્ય વિભૂતિનું વર્ણન કરી જે કંઈ પણ અક્ષર લખીને કે બોલીને ભગવાન યાદ આવે. જ્યારે કોઈ સંબંધ જોડીએ પતિ પત્ની તો તેના દ્વંદ્વ સમાસ દ્વારા ભગવાન દેખાય. જ્યારે સમય સરકતો દેખાય ત્યારે ભગવાનની યાદ આવે અને ભગવાનની શક્તિનો અહેસાસ થાય. આમ દરેક એકની અભિવ્યક્તિમાં મુખ્ય દિવ્ય વિભૂતિ ભગવાન છે અને ભગવાન દ્વારા સંચાલિત થાય છે. ભગવાન જ તેનું અધિષ્ઠાન સ્વરૂપ છે. ભગવાન દ્વારા જ ચેતના, શક્તિ, સ્ફૂર્તિ, સત્તા મળે છે. આવી મુખ્ય દિવ્ય વિભૂતિમાં એકમાત્ર સત્તા પરમાત્માની છે એવું દૃઢપણે ભક્ત માનતો સ્વયં જાણીને પરમાત્મા સુધી આસાનીથી પહોંચી શકે છે. તો મિત્રો સત્સંગને અહીં વિરામ આપીએ. હરિ અનંતા, હરિ કથા અનંતા,
ગીતા, સત્સંગ અને હરિનો કોઈ જ અંત નથી, પરંતુ સમયની માંગ વિરામ જરૂરી છે. તો મિત્રો, શ્રીમદ ભગવદ ગીતા 1 થી 18 અધ્યાય અને 1 થી 700 શ્લોક ક્રમશઃ સોંપડવા માટે અને આપણો સનાતન ધર્મનો હાદ છે, આપણા સનાતન ધર્મની ફરજ છે. આપણે આપણા ધર્મનું જ્ઞાન મેળવવું જોઈએ અને ધર્મના જ્ઞાનથી જ ઉત્થાન સંભવ છે. ધર્મ રક્ષતી રક્ષતી, આપણે ધર્મનું રક્ષણ કરીએ અને ધર્મ આપણું રક્ષણ કરીએ. બસ એ જ આશાથી મારો આ નમ્ર પ્રયાસ છે કે ગીતા ગ્રંથના જ્ઞાનને ઘર ઘર સુધી પહોંચાડવાનો. તો આવો મિત્રો, આપણે સૌ સાથે મળી અને ભગવાનના શ્રીમુખથી નીકળેલી દિવ્ય ગીતા ગ્રંથનું, સત્સંગનું, દરેક શ્લોકનું રસપાન કરીએ. તો ફરી મળીશું. મળવાના સંકલ્પ સાથે આજે વિદાય લઈએ. ફરી મળીશું આગળના શ્લોકમાં. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.